જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સરસ. પવનભાઈ સખિયા સર્વપ્રથમ વૈષ્ણવ ઉપસ્થિત થઈ ચૂક્યા છો. જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું. સરસ. હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું. વિઠ્ઠલભાઈ રાદડિયા જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. શ્રી યમનાષ્ટક છે, એમનું વિવરણ આપણે જોઈ રહ્યા છીએ. વૈષ્ણવ યમનાષ્ટકનું રસપાન કરી રહ્યા છીએ. વિનોદભાઈ ગજ્જર જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું પણ. તો વૈષ્ણવ અત્યારે આપણે શ્લોક છે એ 7મો છે એ સમજી રહ્યા છીએ, જેમાં હવે શ્રી મહાપ્રભુજી તનુનત્વનું ફળ બીજી પંક્તિમાં બતાવે છે. શ્રી યમુનાજીની આવી કૃપા થતા પ્રભુમાં પ્રેમ દુર્લભતમ રહેતો નથી, અને ન દુર્લભતમમાં રતિ હે મુરરીપહુ મુકુંદ પ્રિય. સુલભતમ થાય છે એટલે કે સુલભ બને છે. શ્રી દ્વારકેશજી કહે છે કે આમ તો મધ્યમ અને દીન અધિકારીઓ માટે શ્રી યમુનાજીની કૃપા જ દુર્લભ છે, પણ શ્રી યમુનાજીના સાનિધ્યના સેવનથી આવા અનઅધિકારી જીવોને પણ શ્રી યમુનાજીની કૃપા છે એ મળતા ભગવાનનો પ્રેમ છે એ સરળતાથી મળે છે. તો અહીંયા એક પ્રશ્ન થાય છે કે ભગવદ પ્રેમની પ્રાપ્તિમાં વિઘ્નો આવે છે. સામાન્ય વિઘ્નો તો દૂર થાય છે, પણ ભગવદીઓનો અપરાધ થતા જેવા વિઘ્નો તો ભગવાન છે એ પણ દૂર કરી શકતા નથી. કે ભગવાન આપણે કોઈ ભગવદીઓનો અપરાધ કરીએ ને તો એ તો ભગવાન પણ દૂર નથી કરી શકતા. પરિણામે તે જીવોનો ભગવાનમાં પ્રેમ થતો નથી, તો ભગવાન પણ છે એ કરાવી શકતા નથી. તો ભગવદીઓના અપરાધથી તો ખાસ બચતું રહેવું જોઈએ. તો આપણે આગળ પણ જોઈ ચૂક્યા છીએ. પરેશભાઈ વઘાસિયા, શૈલેષભાઈ દુધાત્રા, ગોપાલભાઈ ઘુમલિયા, ગીતાબેન કરશનભાઈ ભુવા, અશ્વિનભાઈ ભાલાળા અને રજનીકભાઈ ચીખલિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. અને આના જવાબમાં શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજી કહે છે કે આવી પરિસ્થિતિમાં જીવે છે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે ભગવાન મુરરીપુહ છે. તો આપણે આપણા મુર રાક્ષસના દુશ્મન આપણે આગળ જોઈ ગયા કે મુર રાક્ષસના દુશ્મન બન્યાનું ભગવાનનું અલૌકિક ચરિત્ર. તો પ્રથમ શ્લોકના વિવરણમાં આપણે સમજી ગયા છીએ કે નરકાસુરે કેદ કરેલી 16,000 કન્યાઓ અને કન્યાઓને ભગવદ પ્રાપ્તિમાં મૂળ રાક્ષસનો આ જળ દોષનો પ્રતિબંધ હતો. ત્યારે ભગવાનને સ્વયં મુરરીપુ બની અને તે પ્રતિબંધ છે દૂર કરી અને તે કન્યાઓનો સ્વીકાર કર્યો હતો. તો આ જ પ્રમાણે ભગવાન શ્રી યમુનાજીના સંબંધથી શ્રી યમુનાજીના સેવકોના સર્વ દોષો નિવૃત્ત કરવા સદા તત્પર છે. માટે શ્રી મહાપ્રભુજી એમ સમજાવે છે કે જેમણે શ્રી યમુનાજીનું શરણ સ્વીકાર્યું છે એવા તેમના સેવકોના સર્વ દોષો સેવકોના પ્રયત્ન વિના જ નિવૃત્ત થશે. તેમના કાયિક, વાચિક અને માનસિક ત્રણેય કાળના ભૂત, વર્તમાન, ભવિષ્ય દોષો છે નિવૃત્ત કરી
અને પ્રભુ તેમનો અંગીકાર કરશે. આમ આ પંક્તિ યોગ્ય જ છે કે શ્રી અમનાજીની કૃપાથી ભગવાનમાં પરમ પ્રીતિ થવી દુર્લભ નથી. તો ભગવાન મુકુંદ મોક્ષદાતા છે. પુષ્ટિ માર્ગીય મોક્ષ મર્યાદા માર્ગીય મોક્ષથી ભિન્ન છે. મર્યાદા માર્ગીય મોક્ષ એટલે ભગવાનના આધ્યાત્મિક સ્વરૂપ અક્ષર બ્રહ્મા જીવાત્માનો લય, અને પુષ્ટિ માર્ગીય મોક્ષ એટલે સાક્ષાત ભગવાનની સેવા અને ભગવાનમાં પ્રેમ દ્વારા ભગવદીયત્વની પ્રાપ્તિ. તો શ્રી યમુનાજી આવો પુષ્ટિ માર્ગીય મોક્ષ આપનારા ભગવાનના પ્રિયા છે. તેથી ભગવાનનું આ સામર્થ્ય તેનામાં પણ છે, માટે તેને મુકુંદ પ્રિયે કહ્યા. શ્રી દ્વારકેશજીના મતે શ્રી યમુનાજી સર્વભક્ત શિરોમણી છે. જેમાં વૃક્ષના મૂળમાં જળ સિંચવાથી સમગ્ર વૃક્ષને પોષણ મળે છે, તેમ શ્રી યમુનાજી છે એ પ્રસન્ન થતા સર્વ ભક્તો પ્રસન્ન થાય છે અને તેમના થયેલા અપરાધોમાંથી આપણને નિવૃત્ત કરે છે. પરિણામે તે અપરાધો છે એ ભગવદ પ્રેમ પ્રાપ્ત કરવામાં પ્રતિબંધ થતા નથી. આમ શ્રી હરિરાયજીના મતે શ્રી યમુનાજી એ પણ ભગવાનની જેમ જ સ્વતંત્ર ભક્તિદાયિકા હોવાથી મુકુંદ પ્રિયા છે. મંગલાબેન સ્વાગત છે, હેમાબેન ગુજરાતી સ્વાગત છે, નીતિનભાઈ ધોકિયા સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું, પારસભાઈ ભુવા સ્વાગત છે. તો શ્રી પુરુષોત્તમજી કહે છે કે મોક્ષ આપવો એ તો ભગવાનનો સહજ સ્વભાવ છે, પણ શ્રી યમુનાજી મુકુંદ પ્રિયા હોવાથી તેમના અનુરોધની સહજ સ્વભાવ છે. પણ શ્રી યમુનાજી મુકુંદ પ્રિયા હોવાથી તેમના અનુરોધથી ભગવાન તેમના સેવકોને અલૌકિક દેહ તનુનત્વ આપે છે. એમ સૂચવવા શ્રી યમુનાજીને મુકુંદ પ્રિયા કહ્યા છે. કોરાટ મગનભાઈ સ્વાગત છે આપનું પણ. તો એવા જ કીર્તનો છે એની સંગતિ આપણે જોઈ લઈએ. કીર્તન સંગતિમાં કે શ્રી યમુનાજી તુમ हो परम उदार, तुम्हारी कृपा भई जान, कृष्ण जू करत ताही अधिकार. આ હરિદાસજી કહી રહ્યા છે. ત્યારબાદ કેલી શ્રમ સુરત પય રૂપ બ્રજ ભૂપકો, પુત્ર પૈ પાન દે વિશ્વ માતા, અંગ નૂતન કરત પુષ્ટિ તબ અનુસરત. જો અહીંયા આવ્યું તનનત્વની વાત કે અંગ નૂતન કરત, અને ત્રિદલ રસ કેત કી અમિત દાતા. આમ શ્રી દ્વારકેશજી કહી રહ્યા છે. અને છેવટે કુંભનદાસજી શું કહે છે કે યમુને તટ રેણુ તે હોત હે નવીન તનુ, વાહ ભાઈ વાહ. એમને પણ એ જ તનુનત્વની વાત કરી. ઇનકે સુખ દેન કી કહા કરો બડાઈ. તો શ્રી મહાપ્રભુજી હવે આ શ્લોકની ત્રીજી પંક્તિમાં કહે છે અતોસ્તુ તવ લાલના. જ્યાં સુધી અમારું આ શરીર અલૌકિક સામર્થ્ય વિનાનું લૌકિક છે, ત્યાં સુધી તનુનત્વ માટે અમે આપના ગુણગાન કરીશું. આ ગુણગાન પણ અમારી શક્તિથી શક્ય નથી, તમારી કૃપાથી જ થશે. માટે તમારી સ્તુતિ રૂપી આ લાલના અમે કરીએ તેવી અમારા ઉપર કૃપા કરો. તો શ્રી હરિરાયજી લાલના પદનું રહસ્ય સમજાવે છે. લાલના ને લૌકિક ભાષામાં પ્રેમ ભર્યા હલરડા સાથે સરખાવાય છે. જેમ માતા તેના બાળકોને વહાલ કરતી વખતે પ્રેમવશ થઈ અને તેની પ્રશંસા કે ગુણગાન કરે છે, તેમાં આપણે મહાત્મા નિરૂપણ તેમાં આપની આ સ્તુતિ છે એ ગુણ સંકીર્તન નથી, પણ કેવળ લાલના જ છે. લાલના વાસ્તવિક મહાત્મા નિરૂપણ ગુણ સંકીર્તન અને સ્તુતિથી ભિન્ન હોય છે. તો શ્રી ગોકુલનાથજી એમ બતાવી રહ્યા છે કે શ્રી યમુનાજીની આ સ્તુતિ લૌકિક પ્રકારની કેવળ લાલના નથી,
પણ મહાત્મા ગુણગાન રૂપી સ્તુતિ છે. તેથી તેમણે લાલનાને સ્તુતિ રૂપા કહી છે. શ્રી મહાપ્રભુજી આ શ્લોકની છેલ્લી દોઢ પંક્તિમાં ફરીથી શ્રી યમુનાજી સાથેનો શ્રી ગંગાજીનો સંબંધ બતાવે છે. ગંગાજી ભગવાનની વિભૂતિ રૂપ છે. તેથી તેના સ્નાન કરવાથી અનેક મોટા યજ્ઞનું ફળ મળે છે. શાસ્ત્ર વચનોથી ગંગાજી પણ તનુનત્વ આપનારા સમજાય છે, પરંતુ સ્વતંત્ર રૂપે ગંગાજી મર્યાદા માર્ગીય ફળ આપી શકે છે, ભજનાનંદનું પુષ્ટિ ફળ નહીં. અલૌકિક દેહ દ્વારા પ્રભુની સાક્ષાત લીલાના અનુભવનું ફળ તો ગંગાજી શ્રી યમુનાજીના સંબંધથી જ આપી શકે છે. તેથી શ્રી યમુનાજીના સંગથી જ શ્રી યમુનાજીને વેદની શ્રુતિઓએ પણ પરમ ફળ આપનારા કહ્યા છે. માટે શ્રી મહાપ્રભુજી પણ કહે છે કે શ્રી યમુનાજીના સંગમથી જ ગંગાજી પૃથ્વી પર વિશેષ કીર્તિ પામ્યા છે. છતાં પુષ્ટિ માર્ગીય ભક્તોમાં સર્વોત્તમ એવા વ્રજ ભક્તોએ કેવળ ગંગાજીનું ગુણગાન કર્યું નથી. ગંગાજીની જે કંઈ સ્તુતિ થઈ છે તે શ્રી યમુનાજીના સંબંધને લઈને જ પુષ્ટિ ભક્તોએ કરેલી છે. આમ ગંગાજીને પણ અલૌકિક તનુનત્વ શ્રી યમુનાજીના સંગમથી જ પ્રાપ્ત થયું છે. આમ કહી અને શ્રી મહાપ્રભુજી આધુનિક પુષ્ટિજીવોને આશ્વાસન આપે છે કે શ્રી યમુનાજીની કૃપાથી તમને પણ તનુનત્વની પ્રાપ્તિ અને તે દ્વારા ભગવત પ્રેમ અને ભગવત લીલાનો અનુભવ અવશ્ય થશે. એવું મહાપ્રભુજી આપણને બધાને કહી રહ્યા છે કે મહારાણીની કૃપાથી તમને બધાને આ પ્રાપ્ત થશે. લલિતાબેન અકબરી, મનીષાબેન અગેરા, નંદાભાઈ ભાટિયા, બિપિનભાઈ ડુબરિયા, કલાવતીબેન ગોહેલ અને રમીલાબેન ગઢિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો આ શ્લોકનો અર્થ આપણે ફરીથી યાદ કરી લઈએ વૈષ્ણવો. શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીને વિનંતી કરે છે કે હે શ્રી યમુનાજી, તમે મુકુંદ પ્રિયા છો, તેથી ભક્તોના સર્વ અપરાધો દૂર કરી તમે ભગવાનના ભક્તોનો પ્રેમ છે, ભગવાનમાં છે ભક્તોનો પ્રેમ વધારનારા છો. આથી તમારી પાસે રહેનારા ભક્તોને તમે તનુનત્વ આપી અને ભગવાનનો પ્રેમ સુલભ કરી આપો છો. આથી તનુનત્વ અને તે દ્વારા પ્રભુનો પ્રેમ મેળવવા આપની કૃપાથી હું આપની સ્તુતિ કરું છું. ગંગાજીની સ્વતંત્ર સ્તુતિ પુષ્ટિ ભક્તિઓએ કરી નથી, તો પુષ્ટિ ભક્તોએ કરી નથી. તમારા સંગમથી જ ગંગાજી પણ સ્તુતિને પાત્ર બન્યા છે. આ શ્લોકમાં શ્રી પુરુષોત્તમજીના મતે શ્રી યમુનાજીનું સાતમું અલૌકિક ઐશ્વર્ય તનુનત્વની પ્રાપ્તિ વર્ણવાયું છે, જ્યારે શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજીના મતે ભક્તોને ભગવાનને પ્રિય બનાવવાનું અલૌકિક સામર્થ્ય વર્ણવાયું છે. તો વાસ્તવમાં આ બંને ઐશ્વર્ય પણ એક જ છે. હવે આપણે તેનો પદ્માનુવાદ લઈએ. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો, ભગવદ લીલામાં થાય પ્રીતિ સ્નેહ એવો આપજો, જેમાં આપના સંગમ થકી શ્રી જાનવી પુષ્ટિ બન્યા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એવા રાખજો, વિહારતીમાં હે માત મારા હૃદયમાં બિરાજજો, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. ત્યારબાદ વૈષ્ણવો શ્લોક છે 8મો લઈએ. સ્તુતિમ તવ કરોતિ કહ કમલજાસ પત્ની પ્રિયે, હરેર્યદનુ સેવ્યા ભવતી સૌખ્યમાં મોક્ષતઃ, ઇયમ તવ કથાધિકા સકલ ગોપિકા સંગમ, સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જય સંગમ.
પદ્માનુવાદની અંદર સદાય સુખ મોક્ષ સુધી અનુસેવનથી જેની તે શ્રી લક્ષ્મી તણી શોક્ય છો હરિપ્રિયે સત્વિક કો શકે કથા અધિકી તાહરી આ સકલ ગોપીના સંગના સ્મરશ્રમિત અંગના જલકણો ઢળે તુજમાં. અને અન્વાર્થ લઈએ તો કમલજાસ પત્ની એટલે કે હે લક્ષ્મી સમાન સૌભાગ્યવાળી, સપત્ની એટલે કે શોક્ય, પ્રિય એટલે કે ભગવાન કૃષ્ણના પ્રિયા શ્રી યમુનાજી, તવ સ્તુતિ તમારી સ્તુતિ કહ કરોતી કોણ કરી શકે, યત કારણ કે હરહ અનુ એટલે કે શ્રી હરિની સાથે અથવા શ્રી હરિની સેવા પછી સેવયા શ્રી લક્ષ્મીની સેવા કરવાથી આ મોક્ષતઃ મોક્ષ સુધીનું સૌખ્યમ એટલે કે ભવતી સુખ મળે છે. તવયમ તમારી આ કથા અધિકા લક્ષ્મીની અપેક્ષાએ કથા અધિક અથવા શ્રેષ્ઠ છે. સકલ ગોપિકા સંગમમાં બધી ગોપીઓ સાથેના વિવિધ પ્રકારના સંગમથી સ્મરશ્રમ જલાણુભી એટલે કે ભગવાનના દિવ્ય અંગોમાંથી પ્રસવિત થયેલા સ્મરશ્રમ જલ બિંદુઓ છે, જલ બિંદુઓ અને સકલ ગાત્ર જે ભગવાનના દિવ્ય અંગોમાંથી પ્રગટ થયા છે. સંગમ તેમનો તમારી સાથે સંબંધ થયો છે, સંગમ થયો છે. હવે પૂર્ણ અર્થ સમજીએ શ્લોકાર્થ. તો લક્ષ્મીના સપત્ની હોવાથી લક્ષ્મી સમાન સૌભાગ્યવાળી અને ભગવાનના પ્રિય એવા હે શ્રી યમુનાજી, તમારી સ્તુતિ કોણ કરી શકે? કારણ કે ભગવાન શ્રી હરિની સેવાની સાથે અથવા પછી શ્રી લક્ષ્મીની સેવા કરનારને મોક્ષ સુધીનું જ સુખ મળે છે, તેથી અધિક સુખ મળતું નથી. જ્યારે તમારી આ કથા તો તેથી અધિક શ્રેષ્ઠ છે, કેમ કે બધી ગોપીઓ સાથેના સંગમથી ભગવાનના દિવ્ય અંગોમાંથી જે સ્મરશ્રમયુક્ત જલબિંદુઓ પ્રસવિત થયા તેનો તમારી સાથે સંગમ થયો છે. તેથી તમારી સેવા કરનારા ભક્તોને પણ ભગવાનના દિવ્ય રસબિંદુઓ સાથે સંબંધ થઈ જાય છે, સંગમ થઈ જાય છે. અર્થાત મોક્ષથી અધિક ભગવદ રસની પ્રાપ્તિ થાય છે. જમનભાઈ વાદી સ્વાગત છે. શામજીભાઈ નકુમ તમારા પરિવાર સહિત પમીબેન, પ્રિન્સભાઈ બધાનું સ્વાગત કરી રહ્યા છીએ. મનીષાબેન ગદીથરિયા આપનું પણ સ્વાગત છે. પલ્લવીબેન યાજ્ઞિક સ્વાગત છે. પૂનમબેન બાલા સ્વાગત છે, ઘણા દિવસે દેખાયા. સવિતાબેન ગોધાની સ્વાગત છે. ઠુમર દિનેશભાઈ તમારું પણ સ્વાગત છે. તો વૈષ્ણવો હવે વિવૃત્તિ અર્થ અને વિવરણ લઈએ. હેમાબેન જય હો. તો ટીકાના પ્રારંભમાં શ્રી પુરુષોત્તમજી એક પ્રશ્ન રજૂ કરે છે કે કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ સ્તુતિ યોગ્ય છે કે નહીં, તેમની સ્તુતિ કેટલા પ્રમાણમાં કરવી, આનો નિર્ણય છે એ કરવાનો માપદંડ કયો? તેઓ આ પ્રશ્નનો જવાબ આપે છે, વ્યક્તિ કે વસ્તુનો ભગવાન સાથેનો સંબંધ તેમની સ્તુતિ માટેનો માપદંડ છે. શું કીધું? વ્યક્તિ કે પછી વસ્તુનો ભગવાન સાથેનો જે સંબંધ છે એ તેમની સ્તુતિ માટેનો માપદંડ છે. ભગવાન સાથેનો સંબંધ જેટલો વધારે તેટલી સ્તુતિની યોગ્યતા વધુ. આ માપદંડને લઈને ચાલીએ તો ગંગા કરતા શ્રી યમુનાજીનો ભગવાન સાથે અધિક સંબંધ છે. આગળના શ્લોકમાં આપણે જોઈ ગયા તેમ શ્રી યમુનાજીના સંબંધથી જ ગંગાજી છે એ પરમ ઉત્કર્ષ પામ્યા છે. તો મર્યાદા માર્ગીય ફળ આપવા સમક્ષ મર્યાદા માર્ગીય ફળ આપવા માટે સક્ષમ શ્રી ગંગાજી
પુષ્ટિ માર્ગીય ફળ આપવા સમર્થ બન્યા છે. માટે ગંગાજી કરતા શ્રી યમુનાજીનો ભગવાન સાથેનો સંબંધ અધિક છે. તેથી ગંગાજી કરતા શ્રી યમુનાજી તો અધિક સ્તુતિને યોગ્ય જ છે, પરંતુ લક્ષ્મીજી કરતા શ્રી યમુનાજી અધિક સ્તુતિને યોગ્ય કેવી રીતે? લક્ષ્મીજી છે તો ભગવાનના પત્ની છે, સદા ભગવાનના વક્ષસ્થળ સાથે એ જોડાયેલા છે. આથી તનુનત્વ મેળવવા જે પ્રાર્થના શ્રી યમુનાજીને કરવામાં આવી તે ખરેખર તો લક્ષ્મીજીને કરવી જોઈએ ને, એવો પ્રશ્ન થાય. સાથે સાથે એવો પણ પ્રશ્ન થાય કે કલીના દોષો દૂર કરવા એ કોઈ મહાન ધર્મ નથી, સાધારણ ધર્મ છે. કારણ ભગવાનના મહાન ગુણાતીત ભક્તોમાં પણ તે સામર્થ્ય તો છે જ. આમ કરતા શ્રી યમુનાજીને લક્ષ્મીજી અધિક સ્તુતિ યોગ્ય કેવી રીતે માની શકાય? લક્ષ્મીજીથી અધિક સ્તુતિ યોગ્ય કેવી રીતે માની શકાય એવો પ્રશ્ન છે. એનો જવાબ શ્રી પુરુષોત્તમજી આપે છે કે લક્ષ્મીજી કરતા ગંગાજી જીવો પર વધુ ઉપકાર કરનારા છે. એ જાણીતી બાબત છે. તો આ ગંગાજીની સ્તુતિ પણ શ્રી યમુનાજીના સંબંધના કારણે જ થાય છે. તેથી ગંગાજી કરતા શ્રી યમુનાજી અધિક ઉત્કર્ષશાળી છે. માટે ગંગાજીથી ઓછા ઉત્કર્ષશાળી લક્ષ્મીજી છે. ગંગાજીથી વધુ ઉત્કર્ષશાળી શ્રી યમુનાજી છે. આ સંજોગોમાં એમ કહેવું બરાબર નથી કે શ્રી યમુનાજીથી પ્રાપ્ત તનુનત્વ લક્ષ્મીજીથી પણ મળે. માટે આ શ્લોકમાં શ્રી યમુનાજીને લક્ષ્મીજીથી વધુ ઉત્કર્ષશાળી કહી તેમની સ્તુતિ કરવી અશક્ય છે તેમ કહ્યું છે. આથી શ્રી મહાપ્રભુજી આ શ્લોકની પ્રથમ પંક્તિમાં કહે છે કે સ્તુતિમ તવ કરોતિ કમલજાસ પત્ની પ્રિય, અર્થાત તમારી સ્તુતિ કોઈ કરી શકતું નથી. આગળ જોયું તેમ ભગવાન છે એ ભગવાન સાથે જેટલો વધારે નિકટ સંબંધ તેટલી તેની સ્તુતિ માટેની યોગ્યતા વધારે. બ્રહ્માજીથી લઈ અને તેમના દ્વારા રચાયેલી જળ ચેતન પદાર્થોની આ સૃષ્ટિમાં ભગવાન સાથે સૌથી અધિક સંબંધ લક્ષ્મીજીનો છે. કારણ કે કેવળ લક્ષ્મીજી ભગવાનના વક્ષસ્થળ પર વિરાજમાન છે. ગોપીજનોને ભગવાન સાથે ઘનિષ્ઠ સંબંધ છે. તો ગોપીજનોને ભગવાન સાથે ઘનિષ્ઠ સંબંધ છે ખરો, અને તેથી તેમને ભગવાનની રસાત્મક લીલાઓનો અનુભવ પણ છે. પરંતુ તેમનો સંબંધ વ્રજમાં ભગવાન બિરાજે છે તે સમય પૂરતો જ છે. તે સિવાયના સમયમાં ભગવાનને અન્યત્ર કરેલી લીલાઓમાં ગોપીજનોને ભગવાનના નિકટ સહવાસનું સુખ મળ્યું નથી, પરંતુ વિરહનું દુઃખ મળ્યું છે. જ્યારે લક્ષ્મીજીને વ્રજલીલા સિવાયના સમયમાં ભગવાનનો ઘનિષ્ઠ સંબંધ રહ્યો છે. વળી લક્ષ્મીજી ભગવાનના સર્વ પત્નીઓમાં મુખ્ય અને સ્વતંત્ર સૌભાગ્યશાળી છે. તો ભગવાનના અન્ય પત્નીઓ લક્ષ્મીજીના અંશરૂપા હોય અને લક્ષ્મીજીને આધીન છે. મુકેશભાઈ પરીખ, રમેશભાઈ અલગોતર, સુમિત્રાબેન સાવલિયા, પાવતીબેન, રૂપાલીબેન ગોહેલ, સર્વનું સ્વાગત છે. પરંતુ શ્રી યમુનાજીની વાત જ જુદી છે. લક્ષ્મીજીની જેમ તેઓ છે એ પણ ભગવાનના સ્વતંત્ર અને સૌભાગ્યવતી પત્ની છે. વળી તેઓ લક્ષ્મીજીના અંશરૂપા નથી અને તેથી લક્ષ્મીજીને આધીન પણ નથી. તો વિશેષમાં વ્રજલીલામાં પણ તેઓ પ્રભુના ચતુર્થ પ્રિયા છે. જ્યારે દ્વારિકા લીલામાં તેમના જ અંશરૂપા કાલિંદીજી ભગવાનના ચોથા પટરાણી છે. આમ શ્રી યમુનાજીનો શ્રી ભગવાન સાથે સર્વ દેશ અને કાળમાં સર્વ લીલાઓમાં અત્યંત ગાઢ એવો સંબંધ છે. લક્ષ્મીજી ભગવાનના પત્ની છે અને બંને વચ્ચે આટલી જ સમાનતા છે કે બે પત્નીઓ છે એમ. ચંદ્રિકાબેન સ્વાગત છે. વિનોદભાઈ જય હો. રાજુભાઈ ડેરાણિયા સ્વાગત છે. તો બંને વચ્ચે આટલી જ સમાનતા છે, તે સિવાય અન્ય કોઈ સમાનતા છે એ નથી.
અને લક્ષ્મીજીના સ્વભાવથી વિપરીત શ્રી યમુનાજીનો સ્વભાવ છે. શ્રી હરિરાયજી બંનેના સ્વભાવનો અર્થ સમજાવે છે કે લક્ષ્મીજીનું સ્વરૂપ છે એ બ્રહ્માનંદમાંથી પ્રગટ થયું છે, તેથી પ્રમાણ સિદ્ધ પ્રસિદ્ધ છે. તો વેદ વગેરેમાં તેમનું મહાત્માનું નિરૂપણ છે. જ્યારે શ્રી યમુનાજીનું સ્વરૂપ છે એ રસાત્મક પૂર્ણ પુરુષોત્તમમાંથી પ્રગટ થયું છે. માટે રસાત્મક પ્રભુની જેમ તેઓ પણ રસ સ્વરૂપા છે. રસરૂપ ભગવાનનું મહાત્મા અને સ્વરૂપ મન અને વાણીથી સમજી શકાય તેમ નથી. તેવી રીતે રસ સ્વરૂપા શ્રી યમુનાજીનું મહાત્મા અને સ્વરૂપ પણ મન અને વાણીથી સમજી શકાય તેવું નથી. વ્રજલીલામાં ભગવાન શ્રી કૃષ્ણના 4 સ્વામિનીઓ છે. શ્રી યમુનાજી અન્ય 3 સ્વામિનીઓ સાથે કદાપી સપત્ની ભાવ રાખતા નથી. સૌને ભગવત સંબંધ કરી આપવામાં સહાયરૂપ બને છે. આમ શ્રી યમુનાજીમાં સ્વભાવથી સપત્ની ભાવ નથી, જ્યારે લક્ષ્મીજીમાં સ્વભાવથી કેવા છે? સ્વપત્ની ભાવ છે. માટે જગતમાં લક્ષ્મીની સ્તુતિ શક્ય છે, પણ શ્રી યમુનાજીની સ્તુતિ છે એ શક્ય નથી. શ્રી યમુનાજીના ગુણો છે એ સંખ્યામાં અને સ્વરૂપમાં અવર્ણનીય છે. લક્ષ્મીજી અને શ્રી યમુનાજી ભગવાનના પત્ની હોવા છતાં લક્ષ્મીજી ભગવાનના પ્રિયા નથી. સ્વયં ભગવાને કહ્યું છે કે મારા ભક્તો વિના મને મારામાં કે મારી અત્યંત નિકટ રહેલી લક્ષ્મીમાં પણ કોઈ રુચિ નથી. તો આ ભગવાનની આજ્ઞામાં મર્યાદા ભક્તનો નિર્દેશ છે. આથી લક્ષ્મીજી ભગવાનના મતે મર્યાદા ભક્તોથી પણ ઉતરતા છે. જ્યારે શ્રી યમુનાજી ભગવાનના પત્ની ઉપરાંત ભગવાનના પ્રિયા છે, તેથી તેમને ભગવાનની અતરંગતા છે અને પ્રિયતાનો વિશેષ સંબંધ છે. આમ શ્રી હરિરાયજી અને દ્વારકેશજી લક્ષ્મીજી કરતા શ્રી યમુનાજીની અધિકતા સમજાવે છે. તેથી તેઓ કહે છે કે આ અધિકતા બતાવવા શ્રી મહાપ્રભુજીએ આ શ્લોકની પ્રથમ પંક્તિમાં શ્રી યમુનાજીને કેવળ કમલજા સપત્ની ન કહેતા કમલજા સપત્ની પ્રિયા કહ્યા. હવે શ્રી મહાપ્રભુજી બીજી પંક્તિમાં લક્ષ્મીજી કરતા યમુનાજીની એક બીજી વિશેષતા છે એ પણ બતાવી રહ્યા છે. હરેર્યદનુ સેવયા ભવતી સૌખ્યમાં મોક્ષત. અર્થાત કે ભગવાનની સેવાની સાથે અથવા ભગવાનની સેવાની પછી લક્ષ્મીજીની સેવા કરવાથી મોક્ષ સુધીનું સુખ મળે છે. આ પંક્તિની ટીકામાં શ્રી દ્વારકેશજી સમજાવે છે કે લક્ષ્મીજી છે એના 2 રૂપ છે એ પ્રસિદ્ધ છે. પ્રથમ રૂપ કેવળ વિભૂતિ રૂપ છે અને આ રૂપની ભગવાનથી સ્વતંત્ર રીતે અલગ પૂજા કરી શકાય છે. તે કરનાર ભક્તોને વિભૂતિ રૂપા લક્ષ્મી ધન સંપત્તિ આપે. તો તે કરનાર ભક્તને વિભૂતિ રૂપા લક્ષ્મી. મિઠલભાઈ સ્વાગત છે. જે.આર. વડાલિયા, લક્ષ્મણભાઈ આહિર, ગોપાલભાઈ, જય હો. તો આ રૂપની ભગવાનની સ્વતંત્ર રીતે અલગ પૂજા કરી શકાય છે. તે કરનાર ભક્તને વિભૂતિ રૂપા લક્ષ્મી ધન સંપત્તિ આપે છે. લક્ષ્મીજીનું બીજું રૂપ ભગવાનના પત્નીનું. તેઓ ભગવાનના પત્ની હોઈને ભક્તો તેમની ભગવાનથી અલગ સ્વતંત્ર સેવા કરતા નથી અને લક્ષ્મીજી તે સેવા છે એ સ્વીકારતા પણ નથી. તો ભગવાનના પત્ની તરીકે ભક્તો તેમની 2 પ્રકારે સેવા કરે છે. એક તો ભગવાનની સાથે જ તેમની સેવા થાય છે અને બીજી ભગવાનની સેવા કર્યા પછી તેમની સેવા થાય છે. આમ કોઈ પણ પ્રકારે તેમની સેવા કરનાર ભક્તોને તેઓ મોક્ષ સુધીનું ફળ આપે છે.
વિભૂતિ રૂપા લક્ષ્મી જીવોને ધન સંપત્તિ આપી અને વિષયાસક્તિ અને આસુરાવેશ વધારે છે. પરિણામે તે જીવો છે એ પ્રવાહી બને છે અને ભગવાનને ભૂલી જાય છે અને ભગવાનથી વિમુખ બને છે. તો ધન સંપત્તિનું ફળ મોક્ષ મળવામાં બાધક અને અનર્થરૂપ છે. તેથી મોક્ષ ઈચ્છતા મર્યાદા ભક્તો પણ વિભૂતિ રૂપા લક્ષ્મીજીની પૂજા કરતા નથી. તેઓ મોક્ષ કામથી ભગવાન સાથે લક્ષ્મીની પૂજા કરે છે. તો લક્ષ્મી નારાયણ છે એમની સાથે આપણે સેવા કરીએ લક્ષ્મી નારાયણની, તો આપણને મોક્ષ પ્રાપ્ત થાય. કહેવાનો અર્થ એમ છે, માત્ર લક્ષ્મીજીની આપણે કરીએ તો પછી આપણે મોક્ષ ન મળે, તો આપણને માત્ર ધન સંપત્તિ પ્રાપ્ત થાય. તો વૈષ્ણવો, લક્ષ્મીજી મોક્ષથી આગળ ભગવદ પ્રાપ્તિનું સુખ કેમ આપતા નથી, એ એક પ્રશ્ન છે. તો એ આપણે આગળ લઈ લઈશું. આવતીકાલે છે આપણે એ લઈ લેશું. તો આજે સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.